तो भाजपना आगेवान मावजी देसाए कहू कि पार्टी ज हरावे छे। बनासकांठाना डीसा मार्केट यार्डना चेरमेन आ वीडियो वायरल थयो छे। यार्डना चेरमेन अने भाजपना आगेवान छे मावजी देसाए, अने मावजी देसाए जाहिर में कहू कि पार्टी ज आपणने हरावे छे। गत विधानसभा चूंटणी में धानेराथी हार्या हता मावजी देसाए। धानेरा बैठक थी मात्र 2000 मत थी हार्या हता मावजी देसाए। धानेराना थावर गामे योजायेला कार्यक्रमनो आजे वीडियो छे ते हाल वायरल छे। भारतीय जनता पार्टी ने क्यारे कोई हराई सके એવી પરિસ્થિતિ બનવાની નથી। હજી બીજા 25 વર્ષ શાસન થશે તો પણ એન્ટી ઇન્કન્સી ઊભી થવાના કોઈ ચાન્સ નથી। આપણે ફક્ત ને ફક્ત કયો હારીએ છીએ તો મારે ન કહેવું જોઈએ, પણ આપણે આપણી પાર્ટી જ હરાવતી હોય છે, અને આપણે જ આપણે આપણા કાર્યકર્તાઓ આપણને કયો હરાવતા હોય છે મિત્રો, તો એમાંથી આપણે બહાર નીકળી આ ભારતીય જનતા પાર્ટી દિવસે દિવસે મજબૂત બને, દિવસે દિવસે પ્રગતિ કરે। ભારતીય જનતા પાર્ટી ને ક્યારે तो मावजी देसाई नो आज वीडियो छे हाल चर्चा नो विषय बन्यो छे। अल्केश हमारी साथे फूल लाइन पर जुड़ाई गया छे। अल्केश, धानेरा नो एक कार्यक्रम हतो ने तेनो आ वीडियो सामे आव्यो छे, मावजी देसाई जे प्रकार नो निवेदन आपी रह्या छे, कई रीते जोई रह्या छे लोको तेने? જો કે દીક્ષિતા વાત કરવામાં આવે તો ડીસા માર્કેટ યાર્ડના ચેરમેન અને ભાજપના આગેવાન માવજી દેસાઈનો એક વિડીયો વાયરલ થયો છે। ધાનેરાના થાવર ગામે યોજાયેલા સત્કાર કાર્યક્રમનો આ વિડીયો છે। મહત્વની વાત એ છે કે માવજીભાઈ દેસાઈ જાહેર મંચ ઉપર સ્વીકાર્યું છે કે ભારતીય જનતા પાર્ટી છે તેને કોઈ હરાવી શકે નહીં, પરંતુ તેના કાર્યકર્તા અને આગેવાનો છે જ જે અંદરો અંદર ષડયંત્રો રચે છે જેના કારણે હાર થાય છે। જોકે આ વિડીયો માવજીભાઈનું છે તેમનો દર્દ જાહેર કરે છે, કારણ કે 2017 માવજીભાઈ ધાનેરા વિધાનસભાની ચૂંટણી લડ્યા હતા અને તેઓ માત્ર 2000 મતોથી જ હાર્યા હતા, એટલે ક્યાંક ને ક્યાંક તેમનો રંજ છે તે હવે છલકાયો છે। માવજી દેસાઈ નજીવા મતોથી હાર્યા હતા અને હવે ફરીથી જયારે વિધાનસભાની ચૂંટણી આવી રહી છે ત્યારે ક્યાંક ને ક્યાંક માવજી દેસાઈ ફરીથી ટિકિટ લે અને ફરીથી લડે, પરંતુ ક્યાંક ને ક્યાંક ભાજપના જ કાર્યકર્તાઓ તેમને હરાવે તેમનું અંદરથી લાગી રહ્યું છે, જેના કારણે તેઓ જાહેર મંચ પર આવું બોલ્યા છે। આ વિડીયો છે તેને ક્યાંક ને ક્યાંક રાજકારણમાં ગરમાવો લાવી દીધો છે, કારણ કે માવજીભાઈના હરીફો જે ભાજપની અંદર જ છે તેના થી જ તેમને ડર છે ને તેમને જ તેમને હરાવ્યા હતા, એટલે ક્યાંક ને ક્યાંક હવે ફરીથી એવું ના થાય તેવું માવજીભાઈ જાહેર મંચ પરથી કહી રહ્યા છે। એટલે આ વિડીયોને લઈને ક્યાંક ને ક્યાંક હવે બનાસકાંઠાનું રાજકારણ છે તે પણ ગરમાવી છે દીક્ષિતા। અલ્કેશ, ભાજપના આગેવાનનું આ નિવેદન છે, ઘણા બધા ઈશારાઓ કરી રહ્યું છે। હજી ચોક્કસ દીક્ષિતા વાત કરવામાં આવે તો જયારે માવજીભાઈને ધાનેરાની ટિકિટ મળી હતી એટલે કેટલાક ભાજપના જે દાવેદારો હતા ટિકિટના તે પણ નારાજ હતા, પરંતુ ભાજપ તેમને આખરી ક્ષણોમાં મનાવી લીધા હતા, પરંતુ ક્યાંક ને ક્યાંક જેઓ માની ગયા હતા, પરંતુ તેમને ટિકિટ ન મળી હતી અને માવજીભાઈને ધાનેરામાં ટિકિટ આપવામાં આવી હતી, એટલે સ્થાનિક નેતાઓ નારાજ હતા અને તેમના કારણે તેઓ ષડયંત્રો રચ્યા હોય કે અથવા તો માવજીભાઈના વિરુદ્ધ પ્રચાર કર્યો હોય જેના કારણે માવજીભાઈ હાર્યા હોય તેવું માવજીભાઈને લાગ્યું હતું, જેના કારણે વર્ષો બાદ હવે ફરીથી વિધાનસભાની ચૂંટણી આવી રહી છે ત્યારે માવજીભાઈ તેવા લોકોને ઈશારો કરી રહ્યા છે કે ફરીથી એવું ન થાય જેના કારણે। બિલકુલ અલ્કેશ, આભાર આપનો સમગ્ર વિગત બદલ। તો માવજી દેસાઈ જાહેરમાં જ તેમણે એવું નિવેદન આપ્યું છે, તેમનું 2017નું જે દુઃખ હતું તે બહાર આવ્યું છે અને તેમણે જાહેર મંચ પર એવું કહ્યું છે કે આ પાર્ટી એવી છે કે જેને હજી પણ 25 વર્ષ સુધી કોઈ હરાવી શકે તેવું નથી, અને 2000 મતથી તેઓ હાર્યા હતા, પાર્ટીના જ તેમને હરાવે છે તેમનું આ નિવેદન ઘણા બધા ઈશારા કરે છે। 2017માં તેમને વિધાનસભાની ચૂંટણીની ટિકિટ આપવામાં આવી હતી અને તેઓ લડ્યા હતા, પરંતુ 2000 મતોથી તેઓ હારી ગયા હતા। ઘણા બધા લોકો અને સ્થાનિક નેતાઓ છે તેમને ટિકિટ આપતા નારાજગી પણ તેમણે વ્યક્ત કરી હતી, પરંતુ તેમને મનાવી લેવામાં આવ્યા હતા અને તેમનો ઈશારો એક તરફ એ પણ થઈ રહ્યો છે કે પાર્ટીના જ લોકો આ પ્રકારની પ્રવૃત્તિઓ કરીને તેમને હરાવી રહ્યા છે। ક્યારે કોઈ હરાઈ શકે એવી પરિસ્થિતિ બનવાની નથી, હજુ બીજા 25 વર્ષ શાસન થશે તો પણ એન્ટી ઇન્કન્સી ઊભી થવાના કોઈ ચાન્સ નથી। આપણે ફક્ત ને ફક્ત કયો હારીએ છીએ તો મારે ન કહેવું જોઈએ, પણ આપણે આપણી પાર્ટી જ હરાવતી હોય છે, અને આપણે જ આપણે આપણા કાર્યકર્તાઓ આપણને કયો હરાવતા હોય છે મિત્રો, તો એમાંથી આપણે બહાર નીકળી આ ભારતીય જનતા પાર્ટી દિવસે દિવસે મજબૂત બને, દિવસે દિવસે પ્રગતિ કરે। ભારતીય જનતા પાર્ટીને ક્યારે તો આ જે પ્રકારનું નિવેદન સામે આવ્યું છે માવજી દેસાઈનું, તેને લઈને પૂર્વ જિલ્લા ભાજપના ઉપાધ્યક્ષ વસંત પુરોહિત તમારી સાથે ફૂલ લાઈન પર જોડાઈ ગયા છે। વસંતભાઈ, આપનું સ્વાગત છે। આપને જણાવી દઈએ કે માવજીભાઈ દેસાઈ છે કે જેમને એક નિવેદન છે, એક કાર્યક્રમ હતો ધાનેરાનો, અને તેમના એક નિવેદન સામે આવ્યું છે કે આ 25 વર્ષ સુધી હજી પણ જો ભાજપ પાર્ટી લડે તો તેને કોઈ હરાવી શકે એવું નથી, પરંતુ પાર્ટીના લોકો જ તેને હરાવે છે, શું કહેવું છે આ નિવેદનને લઈને આપનું? નમસ્કાર, પાર્ટી
ક્યારે કોઈ લોકોને હરાવતી નથી, પાર્ટીના લોકો નહીં, પણ પાર્ટીમાં ક્યાં કેવા માણસો હોય છે કે જેથી કરીને પાર્ટી વિરુદ્ધ ક્યારેક કોઈ કાર્યકર્તા હોય છે તો પાર્ટી એના વિરુદ્ધ એક્શન લે છે. પાર્ટી 25 વર્ષ સુધી એમપી, આગામી 25 વર્ષ સુધી સરકારમાં રહેવાની જ છે, એમાં કોઈ સવાલ જ નથી, અને પાર્ટી હારવાની નથી જ, એમાં કોઈ સવાલ નથી. બિલકુલ, થી તેમનો આ ઇશારો કઈ તરફ થઈ રહ્યો છે, કારણ કે આપ પણ વિધાનસભાની ચૂંટણી લડી ચૂક્યા છો. જીજી, ક્યાંક એવું હશે કે જ્યારે કોઈ લોકો ક્યાંક સમાજવાદમાં ખેંચાઈ ગયા હશે, સજાવાદમાં, એ લોકોએ મત ક્યાંક નહીં આપ્યો હોય, પણ એના માટે પાર્ટી ક્યારે દોષિત નથી હોતી, કોઈ વ્યક્તિ દોષિત હોય છે. એમ એટલે આપ એવું કહેવા માંગો છો કે એમનું જે દુઃખ દર્દ છે, જે છલકાયું છે, તેમાં પાર્ટીનો કોઈ દોષ નતો, તે હાર્યા છે, એમનો દોષ એવું છે? વ્યક્તિગત કોઈનો દોષ હોઈ શકે, કોઈએ વ્યક્તિગત મનદુખથી કોઈએ મત ના આપ્યો હોય, કોઈને ક્યાંક સામેવાળા ઉમેદવાર. બિલકુલ બિલકુલ, હું આપની પાસે પણ આવીશ. હરજીવનભાઈ પણ અમારી સાથે જોડાયા છે. હરજીવનભાઈ, આપનું સ્વાગત છે. માવજીભાઈ દેસાઈનું જાહેર મંચ પર એક નિવેદન સામે આવ્યું છે, 25 વર્ષ સુધી આ પાર્ટી એવી છે કે એને કોઈ હરાવી નહીં શકે, અને અંદરના લોકો તને હરાવી રહ્યા છે, શું કહેવું છે આ નિવેદનને લઈને આપનું? એ વાત બિલકુલ ખોટી છે. એ પોતે એમનો વહેમ રાખીને કોઈ જાહેરમાં બોલતા હોય, બાકી હકીકતમાં કોઈ પણ પાર્ટીનો સંનિષ્ઠ કાર્યકર્તા ક્યારે જિંદગીમાં કોઈ દાડો કમળ વિરોધમાં કામ ના કરે, વિરુદ્ધમાં કામ નથી કરતો, તો પછી આ પ્રકારનું નિવેદન, વસંતભાઈ આપનું શું કહેવું છે? જાહેર મંચ પર જ્યારે કોઈ એક ધારાસભ્ય રહી ચૂક્યા હોય અને તે લોકો આ પ્રકારનું નિવેદન કરે, એટલે ચોક્કસ તે ઇશારા કોઈ તરફ તો થતા જ હોય છે. વસંતભાઈ, કોઈના એવા આક્ષેપ કરવો તો કરી શકે, બાજુ કોઈ એના વિરુદ્ધમાં કામ કરેલો છે નહીં. વાસણભાઈ, 2017નો એ ગાળો એવો હતો કે જ્યારે માવજીભાઈને ટિકિટ આપવામાં આવી, ઘણા બધા સ્થાનિક નેતાઓ છે તેમણે પણ નારાજગી વ્યક્ત કરી હતી, એટલે એવું બની શકે કે તેમનું જે આ જાહેર મંચ પરનું જે દર્દ છે એ વખતનું છે. નોટ પોસિબલ ફોર માયસેલ્ફ, બિલકુલ શક્ય નથી. મારો પાર્ટી જેને ટિકિટ આપે ને એના સાથે કામ કરવાનું. વાસણભાઈ, ક્યાંય ક્યાં ઇશારો તમારા પર તો નથી થઈ રહ્યો ને જાહેર મંચ પરથી? એવું નથી જ કે મારા તરફ ઇશારો નથી. આજ સુધી મારી જિંદગીની અંદર ક્યારેય ઉમેદવાર કોઈ પણ હશે, મેં પાર્ટી વિરુદ્ધનું ક્યારેય કોઈ કામ કર્યું નથી. તો આપને કોઈ ધ્યાન કે આપ કોઈ બીજા તરફ ઇશારો થઈ રહ્યો છે, આપના તરફ નથી તો કોઈ બીજા નેતાઓ તરફ કે કોઈ સ્થાનિક? માવજીભાઈ તરફે નહીં, પણ આજ સુધી કોઈ પણ ઉમેદવાર આવ્યો હશે પાર્ટીમાં, ગમે તે નાની મોટી ચૂંટણી હશે, મારા તરફે કોઈ પણ આજ સુધી ઇશારો થાય એમ નથી કે મેં ક્યારે પાર્ટી વિરુદ્ધનું કાર્ય કર્યું નથી કે કરવાનું નથી. વસંતભાઈ, જે ચૂંટણી થઈ હતી તેમાં શંકરભાઈ સામે પડ્યા હતા, ઇશારો તેમના તરફ થઈ શકે? શંકરભાઈ સામે એ વખતે નહોતા. તો શંકરભાઈ એમને ક્યાંક વ્યક્તિગત હશે તો એના પછી હશે. શંકરભાઈ ચૂંટણીની અંદર, ક્યારે વિધાનસભાની ચૂંટણીની અંદર શંકરભાઈ સામે નહોતા? બનાસ ડેરી ચૂંટણી ની અંદર એ વખતે, અત્યારે તો ઠીક છે, પાર્ટી લગતી એ ચૂંટણી છે, પાર્ટી એમાં મેન્ડેટ આપે છે. બનાસ ડેરીની ચૂંટણી સુધી સહકારની માળખામાં કોઈ મેન્ડેટ નહોતો, અને ભાજપ અને કોંગ્રેસ બધા ભેગા મળીને લડતા હતા, અને એની અંદર બધા સામ સામે લડતા હતા, એ સ્વાભાવિક છે. વસંતભાઈ, વર્તમાન સાંસદ પણ એ ચૂંટણીમાં હતા. બનાજી, હા હતા ને, વર્તમાન સાંસદ હતા એ વખતે. એટલા માટે જ હું આપને કહું છું કે જે તે વખતે કોઈ પણ પાર્ટી સરકારી માળખામાં ઇન્વોલ્વ નથી, અત્યારે ભારતીય જનતા પાર્ટી ઇન્વોલ્વ છે, ભારતીય જનતા પાર્ટી મેન્ડેટ આપે છે. એ વખતે ભારતીય જનતા પાર્ટી ઇન્વોલ્વ નથી, એટલે ભાજપ અને કોંગ્રેસ ભેગા મળીને પેનલ બનાવેલી હતી. તો વસંતભાઈ, બનાસકાંઠામાં ભાજપ છે બે ફાટામાં વેચાઈ ગઈ હોય તેવી વાત છે? ના, ભાજપ બે ફાટામાં વેચાયેલું નથી, ભાજપ એક જ છે. ક્યાંક વ્યક્તિગત કોઈના મનદુખો હોય શકે, મતભેદ હોય શકે, બાકી મનભેદ નથી. બિલકુલ વસંતભાઈ, આપનો આભાર, આપ અમારી સાથે જોડાયા તે બદલ. હરજીવનભાઈ, અને તેઓ પૂર્વ મંત્રી રાજ્ય સરકારના રહી ચૂકેલા છે. હરજીવનભાઈ, કઈ રીતે આપ જોઈ રહ્યા છો આ સમગ્ર ઘટનાને? 2017 કે જેવો તેઓ લડ્યા હતા, 2000 મતોની જે સરસાઈ છે તેનાથી તેઓ હાર્યા હતા, અને તેમનું આ જે દર્દ છે આજે તેમણે જાહેર મંચ પર વ્યક્ત કર્યું છે, આ આપ જ એક સમજી શકો, કારણ કે એક ધારાસભ્ય છે, તેમને ટિકિટ મળવી કેટલી મુશ્કેલ બનતી હોય છે, ઘણા બધા લોકોની નારાજગીની વચ્ચે જ્યારે આ ટિકિટ મળે છે.
મેડમ એક વાત કહું તમને, એ જે આપશે આપશે કરનારો સાબિત કરીને બતાવે ને તો જિંદગી પર જેમ કાર્યકર્તા કર્યો એનો ખોટો એનો પાર્ટી એક્શન લે અને રાજકારણ છોડી દે. બિલકુલ હરજીવન ભાઈ, એટલે એમનું જે દુઃખ દર્દ છે આપ એવું કહી રહ્યા છો કે એ સાચું છે એમને જે કહ્યું એ? આપનું સ્વાગત છે ઝી 24 કલાકમાં. માવજીભાઈ દેસાઈ એક કાર્યક્રમમાં ઉપસ્થિત હતા અને તેમને એક વાત એવું કહી કે આ પાર્ટીને કોઈ હરાવી શકે તેવું નથી, પરંતુ અંદરના લોકો જ હરાવે છે. શું કહેવું છે આ નિવેદનને લઈને આપનું? હેલો જી, જી ગુમાનસિંહ, આપને મારો અવાજ આવી રહ્યો છે? જી, માવજી દેસાઈએ એક જાહેર મંચ પરથી નિવેદન આપ્યું છે કે ભાજપને કોઈ હરાવી શકે તેવું નથી 25 વર્ષોમાં આવનારા, પરંતુ ભાજપની પાર્ટીના નેતાઓ છે કે તેમને હરાવી રહ્યા છે. શું કહેવું છે આ નિવેદનને લઈને આપનું? હેલો જી, જી ભારતીય જનતા પાર્ટીને કોઈ હરાવી શકવાનો પ્રશ્ન નથી, કારણ કે છેક બૂથ લેવલ સુધી પેજ કમિટી સુધી કાર્યકર્તાઓ વિસ્તરેલા છે. એ હરાવવાની વાત નથી કરી રહ્યા, એવું કહી રહ્યા છે કે અંદર અંદરના લોકો જ આ પ્રકારનું કામ કરે છે ને પાર્ટીના લોકોને હરાવે છે. એવું નથી, એવું કોઈ હોય તો પાર્ટી આમાં એક્શન લેતી હોય છે. એવું બોલ્યા છે કે ભાજપના નેતાઓ જ અમને હરાવી રહ્યા છે. ભાજપના નેતાઓ હરાવી શકે નહીં, એ કઈ વર્ષોથી પાર્ટીમાં હોય એટલે કઈ પાર્ટી વિરુદ્ધનું કામ કરી શકે નહીં, અને કરે તો પાર્ટી એની નોંધ લેતી હોય છે, એની શિસ્ત ભંગના પગલાં પણ લેતા હોય છે. સમયાંતરે અનેક આ પ્રકારનું કૃત્ય કર્યું હોય અને સસ્પેન્ડ પણ કરેલા છે. ગુવાનસિંહજી, આપનું શું કહેવું છે 2017માં જ્યારે તમને ટિકિટ મળી હતી અને ઘણા બધા લોકો છે તમને નારાજગી સામે આવી હતી, સ્થાનિક લોકો પર તમને સીધો આક્ષેપ છે? ના ના, એ આક્ષેપ નથી, એ બીજી રીતે લેવામાં આવ્યો છે. ગુમાનસિંહજી, આપનું શું કહેવું છે? કોનું નામ હોય શકે? વસંત પુરોહિતજી, હરજીવનભાઈ હોય શકે, કોણ હોય શકે કે શંકર ચૌધરી? કાર્યકર્તાઓ તો દિલ દઈને મચ્યા છે અને થોડા મતોથી હાર જીત હોય છે, એના કારણે કોઈના ઉપર આક્ષેપ કરવો એ વ્યાજબી નથી. એમનું સીધું નિવેદન એવું પણ હતું કે ભાજપના નેતાઓ છે કે જે લોકો હરાવવા માટે પ્રયત્ન કરી રહ્યા છે, બની શકે કે તમને ટિકિટ આપી હોય, નારાજગી વ્યક્ત કરી હોય અને સ્થાનિક નેતાઓએ તેમના વિરુદ્ધમાં કાર્ય કર્યું હોય. અમારી પાર્ટીની એવી પ્રણાલિકા છે, ટિકિટ મળ્યા પછી એ ડેમેજ કંટ્રોલ થઈ જાય છે, સૌ સાથે મળીને જીતાડવાનો પ્રયત્ન કરે છે, આવો કોઈ આક્ષેપ કરવાની આવશ્યકતા પણ નથી. ગુમાનસિંહજી, ભાજપ છે બનાસકાંઠામાં બે ફાટામાં વેચી ગઈ હોય તેવું લાગી રહ્યું છે? નહીં નહીં, બિલકુલ બિલકુલ નથી, બિલકુલ નથી. આપ એવું કહી રહ્યા છો કે સ્થાનિક આગેવાનો છે, દિલ દઈને કામ કરતા હોય છે, પરંતુ આ તો રાજકારણ છે, ક્યારે કોનું પત્તું કપાઈ જાય તે ખબર ના પડે, કદાચ એ પ્રકારનો વસવસો તમને રહી ગયો હોય અને 2017ની વાત તમને આજે જાહેર મંચ પર કરી છે. એવું નથી હોતું કઈ, હવે નવ વિધાનસભા છે તો નવ ટિકિટો જ મળવાની છે, બાકીના કાર્યકર્તાઓ તો લાગે જ છે, સમયાંતરે એમને પણ ચાન્સ મળતો હોય છે. બિલકુલ બિલકુલ ગુમાનસિંહજી, આપ અમારી સાથે જોડાયેલા રહે છો. બનાસકાંઠાના કોંગ્રેસના પ્રમુખ દિનેશ ગઢવી છે તેઓ અમારી સાથે જોડાઈ ગયા છે. દિનેશભાઈ, આપનું સ્વાગત છે. માવજી દેસાઈનું એક નિવેદન છે, સૌથી પહેલા આપ સાંભળી લો ને ત્યારબાદ આપની પાસે ચર્ચા કરીશું. ભારતીય જનતા પાર્ટીને ક્યારે કોઈ હરાઈ શકે એવી પરિસ્થિતિ બનવાની નથી. હજુ બીજા 25 વર્ષ શાસન થશે તો પણ એની ઇન્કન્સી ઉભી થવાના કોઈ ચાન્સ નથી. આપણે ફક્ત ને ફક્ત કયો હારીએ છીએ તો મારે ન કહેવું જોઈએ, પણ આપણે આપણી પાર્ટી જ હરાવતી હોય છે, અને આપણે જ આપણે આપણા કાર્યકર્તાઓ આપણને કયો હરાવતા હોય છે મિત્રો, તો એમાંથી આપણે બહાર નીકળી આ ભારતીય જનતા પાર્ટી દિવસે દિવસે મજબૂત બને, દિવસે દિવસે પ્રગતિ કરે. ભારતીય દિનેશ ગઢવી, આપ અમારી સાથે જોડાયેલા છો. આપે આ વિડીયો સાંભળ્યો અને માવજી દેસાઈના શબ્દો આપને કાને પડ્યા? બિલકુલ પડ્યા. શું કહેવું છે આ નિવેદન જાહેર મંચ પર? 2017નું તેઓ દુઃખ વ્યક્ત કરી રહ્યા છે. જો એક બાબજીભી નું દુઃખ નથી અને એક ભારતીય જનતા પાર્ટીના જે આગેવાનો છે એમનું પણ આ દુઃખ છે, પણ કોઈ કારણથી બહાર નથી આવવાનું. મને આજે બહુ રાજી પહોંચે કે હવે એ લોકો પણ થોડા મુક્તપણે બોલી શકે છે અને સહેજ સહેજ કદાચ લોકશાહી ભાજપમાં પ્રવેશતી લાગે છે, જયારે કોંગ્રેસમાં તો વર્ષોથી એની સ્થાપના દિવસથી લોકશાહી રહી છે.
હવે ધીસ ઇઝ આ તો ટીપ ઓફ ધી આઈસબર્ગ છે, હજુ આપણે આઈસબર્ગ તો જો આવશે જ આવનારા દિવસોમાં. એકમાત્ર ટીપ છે, ખાલી એમ લાગે કે ભાજપ મજબૂત છે, સંગઠન મજબૂત છે, પણ અનેક લોકો સાથે દિનેશભાઈ કોંગ્રેસની તો જરૂરત જ નથી પડતી, ભાજપના નેતાઓ જ હરાવી રહ્યા છે ભાજપને. હા હું એ જ તો કહું છું, કારણ કે ત્યાં એક અથું શાસન ચાલે, કોઈ સાથે ન્યાયની પ્રક્રિયા નથી થતી, એટલે સ્વાભાવિક રીતે ત્યાં રોષ રહેવાનો છે. પણ અત્યાર સુધી રોષ દબતો તો એના પાછળના રોષ દબાવવા માટેના અનેક કારણો અનેક હથિયાર અખ્તિયાર કરે છે ભારતીય જનતા પાર્ટી. એમાંથી હવે જે મુક્તપણે બોલી શકે છે એને હું અભિનંદન આપું છું. અને આ વાસ્તવિક પરિસ્થિતિ ભાજપની આજની નહીં, આ વર્ષોની છે, પણ હવે એ બહાર આવી રહી છે, તો બહુ સારી બાબત છે. ગુમાનસિંહજી આપનું શું કહેવું છે, વર્ષોની પરિસ્થિતિ છે અને હવે બહાર આવી રહી છે, આવા કેટલા નેતાઓ છે કે જેઓ હજી જાહેર મંચ પર જઈને તેમનું દુઃખ દર્દ વ્યક્ત કરવાના બાકી રહી ગયા છે? ભારતીય જનતા પાર્ટી કેડરબદ્ધ પાર્ટી છે, કાર્યકર્તાઓની પાર્ટી છે, કોઈ પરિવારની પાર્ટી નથી. મારે મિત્ર દિનેશભાઈને કહેવું છે કે પરિવારમાં અને જે પ્રકારે છે આપની પાર્ટીમાં છે, બાકી ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા એ માત્ર ને માત્ર રાષ્ટ્રવાદને વરેલો કાર્યકર્તા છે. રાષ્ટ્રવાદની કે પરિવારની વાત નથી આવતી, પણ આ મુદ્દા ભટકાવીને જે વર્ષોથી ભારતીય ભાજપની જે ચાલ છે ને, કોઈ પણ આવો સળગતો મુદ્દો આવે એટલે તરત એને રાષ્ટ્રવાદમાં ખપાવો, કઈ પણ બીજું આવે એટલે કેડર બેઝમાં કરાવો. કેડર બેઝ હશે, પરિવારવાદ તો અમાર તો કોંગ્રેસ આખો પરિવાર જ, પરિવારવાદ તો હવે તમારામાં વધુ પ્રવેશ્યો છે, પરિવારવાદ પ્રવેશતાથી જ આવી બધી વાતો બહાર આવી છે. આખો પરિવારવાદ નથી, આ દેશની સ્થિતિએ જોવો કે બાકીના રાજ્યોની સ્થિતિએ જોવો, તો માત્ર ને માત્ર એક પરિવારને પ્રદર્શન કઈ રીતે જોઈ રહ્યા છો આપ? 2022 માં અમારે 99 સીટો જીતવાની છે, કાર્યકર્તાઓ સતત મથે છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. બિલકુલ, આપણને જોડાયા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.